आलो बोलो श्री वल्लभा देश की जय। आ सुंदर वीणा वादन श्री ठाकुर जी ना मंगड़ा थी शयन ना आओ लाभ ठाकुर जी तो दररोज लिए छे अने अहीं तो व्रज छे व्रज तो आप सर्व वैष्णव आ व्रज छोड़ी ने क्या चालिया गया हजी मंडप घणो खाली छे तो आप सर्व वैष्णव ने नम्र विनंती छे आ लाभ पाछो क्यारे मळशे चूकशो नहीं मेहरबानी करी जल्दी मारा वाला वैष्णव आ मंडप नी अंदर आवी जाओ अपने सौराष्ट्र छोड़ी ने वाला व्रज मां अपने आव्या छोई तो ए लाभ अपने क्यारे लेशु जो आप मंडप नी अंदर नहीं रहो पाल नी अंदर रहेशो थोड़ुक संभळाशे पण जे आनंद लेवानो छे ई आपने आनंद नहीं मले बोलो श्री वल्लभाधीश की जय। राग सुना भी इसी समय का राग है जब भगवान की गाय चढ़ती थी और लौट के आती आ गया गाय पाछे गाय इत गाय उत गाय गोविंद को गायन में बसो ही भावे आगे गाय पाछे गाय इत गाय उत गाय गोविंद को गायन में बसे वो ही भावे वल्लभाधीश की जय। देखिए बड़ा सौभाग्य है कि वीणा की धुन में बाबा पधारे स्वागत में 2 मिनट वीणा वादन होगा बाबा बराज जाएंगे। पुष्टिमाग्य सर्वज्ञ करुणारस पूरित
श्रेष्ठ फल प्रदाता च तस्मै श्री गुरुवे नमः। अज्ञानती मिरांदस्य ज्ञानान जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्री गुरुवे नमः। नमामि नित्यं श्री रमणादिनाथान, जपामि नित्यं श्री रमणादिनाथान, भजामि नित्यं श्री रमणादिनाथान, स्मरामि नित्यं श्री रमणादिनाथान। करारविन्देन पदारविन्दं मुखारविन्दे विनिवेशयन्तं वटस्य पत्रस्य पूटेशयानं बालं मुकुन्दं मनीषा स्मरामि। श्रीकृष्ण गोविंद हरे मुरारी, हे नाथ नारायण वासुदेवाय, जिह्वे पिबश्वामृतमेत देव गोविंद दामोदर माधवेति। प्रभुर्नंद कुमारो मे स्वामिनी वृषभानुजा, कृतार्थोहम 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 न संशय। वल्लभाधीश की जय। मंचस्थ विराजमान परम प्रिय अनुज चिरंजीवी अक्षय कुमार जी, एवं अत्र उपस्थित वल्लभना वाला वैष्णव, खरेखर हृदय में आनंदनी अनुभूति थाई छे। निकुंज नायक पुष्टि पुरुषोत्तम प्रभु श्री बालकृष्ण प्रभु एवं श्री मदन मोहन प्रभु ना परम अनुग्रह थी नित्य लीलास्थ पूज्यपाद गोस्वामी 108 श्री कन्हैयालाल जी महाराज श्री पूज्य पितृचरण ने पावन स्मृति में पूज्यपाद गोस्वामी 108 श्री राधिका वहूजी महाराज पूज्य मातृचरण ने आज्ञा एवं आशीर्वाद थी हृदय में एक अलौकिक मनोरथ हतो, जेने जीवन में क्यारेय पण आनंदनी अनुभूति न करी होय एवो अलौकिक आनंद प्राप्त करी शकीए ते माटेनो एक अलौकिक मनोरथ परम मोहिनी प्रभु श्री बालकृष्ण प्रभु एवं श्री मदन मोहन प्रभु ने व्रजमा पधरावी व्रजानंद नो आनंद लेवा समस्त वल्लभीय सृष्टि साथे जीवन नो अलौकिक आनंद माणवा माटे व्रजमा आववानी घणा समय थी तालावेली हती। आजे खरेखर खूबज आनंद थाय छे पूज्य पितृचरण ना आशीर्वाद थी कृपा थी आ मनोरथ ने आजे आपणे साकार करवा जई रह्या छीए। देश विदेश तेमज भारतभरमां थी गाम शहेरोमांथी गामडाओमांथी खूब ज मोटी संख्या में वैष्णवों आ अलौकिक व्रजयात्रा में जोड़ाया छे, तेनाथी खरेखर खूब ज आनंद थाय छे। अमारो एक एवो अलौकिक मनोरथ हतो के निष्कंचन में निष्कंचन वैष्णव जेमना हृदय में व्रज करवानी भावना छे पण व्रज सुधी नथी पहोंची सकता
તેવા વૈષ્ણવો માટે આ અલૌકિક મનોરથ અમે નિર્ધારિત કર્યો છે કે એ વૈષ્ણવોને જીવનનો અલૌકિક આનંદ જેને આપણે વ્રજાનંદ કહીએ એ વ્રજાનંદ આ વ્રજભૂમિમાં પ્રભુની લીલાસ્થલીમાં આપણને મળે એ આનંદ કેવલ ને કેવલ વ્રજભૂમિમાં જ મળે બીજે ક્યાંય ના મળે। આજે મધુવન મુકામે વ્રજયાત્રાનો પ્રથમ દિવસ ઘણા વૈષ્ણવોને કદાચ ઘણી તકલીફ પણ પડી હશે, પણ એક વસ્તુ સમજવાની છે, વ્રજયાત્રા કરવી કઈ સહેલી નથી, વ્રજયાત્રા કઠિન છે। આજે તો ખરેખર એમ કહું કે આજના યુગમાં, આધુનિક યુગમાં વ્રજયાત્રા ઘણી સરળ થઈ ગઈ છે। પહેલાના સમયમાં જેમણે જેમણે પણ વ્રજયાત્રા કરી છે એમને ખબર છે કે વ્રજયાત્રા કેવી હોય। હવે આજના આધુનિક યુગમાં માનવીને ફેસિલિટી જોઈએ છે, એની સાથે વ્રજયાત્રા કરવી છે તો પણ કોઈ વાંધો નથી, એ પણ પૂરેપૂરી ફેસિલિટી એમને મળી રહે એના માટેની અમે તકેદારી પૂરેપૂરી રાખવા તૈયાર છીએ કે ક્યાંય પણ વૈષ્ણવને તકલીફ ન પડે। કારણ એકમાત્ર ચૂક તો દરેકથી થાય, કારણ કે સર્વગુણ સંપન્ન તો એક ભગવાન જ છે। આપણે સૌ સર્વગુણ સંપન્ન નથી, આપણા દરેકની અંદર કંઈક ને કંઈક ખામી છે, એટલે ચૂક તો આપણા દરેકથી ક્યાંક ને ક્યાંક થતી જ હોય, પણ આપણે એ ચૂક ના થાય એના માટે પૂરેપૂરી તકેદારી રાખવાની કોશિશ કરીએ છીએ। અમારું એક જ ઉદ્દેશ્ય છે કે 365 દિવસ વૈષ્ણવો ગોસ્વામી બાળકોનું આચાર્ય ચરણોના તત્સુખની ભાવના રાખે છે હૃદયમાં, તો શું અમે કેવલ 30 દિવસ વૈષ્ણવના સુખની ભાવના ના રાખી શકીએ? એટલે હૃદયમાં એ ભાવ છે કે બને ત્યાં સુધી વૈષ્ણવના તત્સુખનો વિચાર કરીને વૈષ્ણવોને વ્રજયાત્રાની અંદર કાંઈ તકલીફ ના પડે એવી અમે કાળજી રાખવાની પૂરેપૂરી કોશિશ કરીએ છીએ। છતાં પણ ક્યાંય પણ ક્ષતિ રહી જતી હોય તો આપણે વ્રજયાત્રામાં આવ્યા છીએ, કાંઈ પણ આપણને તકલીફ થાય તો ત્યારે એ ભાવના હૃદયમાં વિચારવાની છે કે આપણે વ્રજભૂમિમાં છીએ। થોડીક આપણે આપણી માનસિકતા પણ દૂર કરવાની જરૂર છે। વૈષ્ણવોનો સાથ સહકાર જો અમને સાથે મળશે તો ખરેખર આ અલૌકિક વ્રજયાત્રા દિવ્ય સ્વરૂપમાં આપણે સૌ સાથે મળીને જોશું। આપણી સાથે આવેલા જેટલા પણ વૈષ્ણવો હોય એ દરેકે દરેક વૈષ્ણવોનું ધ્યાન આપણે જ રાખવાનું છે। એમ નહીં કે આપણી સાથે 8 જણા આપણા પાલમાં છીએ તો બાજુના પાલની આપણે ચિંતા કરવાની જરૂર નથી, એવું નથી। આપણે દરેકનું ધ્યાન રાખવાનું છે। અને ખાસ કરીને એક વાત હું કહેવા માગું છું કે આ વ્રજભૂમિની અંદર ક્યાંય પણ, આ ભગવાનની લીલાસ્થલી છે, આ લીલાસ્થલીમાં ક્યાંય પણ ગંદકી મહેરબાની કરીને ના કરતા, કારણ કે આ પ્રભુની ભૂમિ છે। આ ભૂમિમાં ક્યાંય પણ ગંદકી ના કરતા, ક્યાંય પણ લતા પતા વૃક્ષો ને તોડતા નહીં, કારણ કે એ લતા પતા વૃક્ષોમાં પણ પ્રભુનો વાસ છે। બને ત્યાં સુધી વ્રજભૂમિની અંદર સંયમતા રાખવી। આપણે કદાચ આ સમયની અંદર ઘણાયને ઘણી જાતની સમસ્યા હોય, ડાયાબિટીસ હોય, બ્લડ પ્રેશરની પ્રોબ્લેમ હોય, એટલે સૌથી પહેલા જ્યારે બેઠકજી કરીને આવીએ એટલે મગજ ઉપરનો કાબુ આપણે ખોઈ બેસીએ। એક વસ્તુ સમજવાની છે કે આપણે
ઘરની બહાર નીકળ્યા છીએ તો એવું નથી કે આપણને દરેકે દરેક જગ્યાએ એક સરખું જ મળે, ક્યાંક ઓછા વધતું પણ આપણને મળે. તો આપણે જે વસ્તુનું ધ્યાન રાખવાનું છે અને સહકાર આપવાનો છે, વૈષ્ણવોને કોઈને ઉતાવળ હોય મહાપ્રસાદ લેવાની તો એમને આગળ કરો. જેમના હૃદયમાં એમ ભાવના હોય કે હું વાંધો નહીં પછી લઈશ, તો આપણે બેસી રહેવાનું ને એ લોકોને આગળ કરવાના. આપણે જો એ વ્યવસ્થામાં અવ્યવસ્થા ઊભી કરશું તો આપણને આનંદ નહીં આવે. અમે બને ત્યાં સુધી એ તકેદારી રાખવાની કોશિશ કરીએ છીએ કે દરેકે દરેક વ્યવસ્થામાં વૈષ્ણવોને અનુકૂળ વ્યવસ્થા મળી રહે એના માટેની પૂરેપૂરી કોશિશ કરીએ છીએ. આજ તો આપણો પ્રથમ દિવસ છે, પહેલા બે દિવસ કદાચ આપણે થોડુંક ચલાવી પણ લેવું પડે, પણ આગળ ચોક્કસ આપણે એ જે પણ વસ્તુની અંદર જે પણ જગ્યામાં જે પણ કાર્યમાં ક્ષતિ હશે એને આપણે પૂરી કરવાની પૂરેપૂરી કોશિશ કરશું. બીજા નંબરમાં વિશેષ સમય હું આજે નહીં લઉં, પણ દરરોજ આપણે થોડોક ભગવદ્ ગુણાનુવાદનું આનંદ લેશું. જે અલૌકિક આનંદ લેવા માટે આપણે આ વ્રજભૂમિમાં ઉપસ્થિત થયા છીએ એ અલૌકિક આનંદ શ્રી સુબોધનીજી રસપાન, જેનો આજે પ્રથમ દિવસ છે. આજે આપણી પાસે સમય ઘણો ઓછો છે, પણ આવતીકાલથી સમયસર આપણે આ પ્રારંભ કરશું, જેનાથી 30-30 દિવસ એ અલૌકિક લાભ આપણને પૂરો મળે. ચિરંજીવી અક્ષય કુમારજીની સુમધુર વાણી દ્વારા, અલૌકિક વાણી દ્વારા આપણે સૌ સાથે મળીને શ્રી સુબોધનીજી રસપાન આ વ્રજભૂમિમાં કરીએ ને આપણા જીવનનો અલૌકિક આનંદ વ્રજમાં ચાલો આપણે સૌ સાથે મળીને લઈએ. શ્રી વલ્લભાધીશજી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. હાલો હાલો બોલો શ્રી વલ્લભાધી की जय, श्री अक्षय कुमार प्यारे की जय. सुबोधनी जी विषय वैष्णव आतुरता थी राह जोरिया छे, एवा श्री आप वैष्णव ना वाला लाडीला श्री अक्षय कुमार आपने आ सुबोधनी जी ऊपर सुंदर रीते आपने वचनामत वर्णावशे, रसपान करावशे. બોલો શ્રી વલ્લભાધીશજી જય. શ્રી કૃષ્ણ પરમાનંદમ દશલીલાયુતમ સદા સર્વભક્ત સમુદ્ધારમ વિસ્ફુરંતમ પરમ નમઃ. નમામિ હૃદયેશેષે લીલાક્ષરાબ્ધિસાયિનમ લક્ષ્મીસહસ્રલીલાભ સેવ્યમાનમ કલાનિધિમ ચતુર્વિશ્ચ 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 ત્રિભિસ્તથા ષડ્ભિર્વિરાજતે યોષૌ પંચધારદે મમ. અજ્ઞાનાદ્યંધકારપ્રશમનપટુતાખ્યાપનાય ત્રિલોક્યાં અગ્નિત્વમ વર્ણિતમ તે કવિભિરપિ સદા વસ્તુતઃ કૃષ્ણ એવ પ્રાદુર્ભૂતો ભવાનિત્યનુભવ નિગમાદ્યુક્તમાનૈર્વેત્ય. ત્વાં શ્રી શ્રી વલ્લભે મે નિખિલબુધજના ગોકુલેશં ભજંતે. ન મંત્રે ન તંત્રે ન ચ જ્ઞાનસિદ્ધૌ ન વૈકુંઠબુદ્ધેસ્તુ વૈકુંઠલોકે ગતિર્વિઠ્ઠલેશે મતિર્વિઠ્ઠલેશે રતિર્વિઠ્ઠલેશે સદા વૈ મમાસ્તુ. નમામિ નિત્યં શ્રમણાદિનાથાન ભજામિ નિત્યં શ્રમણાદિનાથાન જ.
जपामि नित्यं श्रमणादिनाथान् स्मरामि नित्यं श्रमणादिनाथान् श्रीरमण प्रिय पौत्राय आचार्य कुल दीपकाय गीत संगीत सागराय श्री द्वारकेशाय नमो नमः। सर्वप्रथम जेमना अलौकिक सानिध्य में अने जेमना अनुग्रह थी आपणे आ अलौकिक आनंद लई रह्या छीए एवा श्री बालकृष्ण प्रभु श्री मदन मोहन प्रभुना युगल चरण कमलों में साष्टांग दंडवत प्रणाम करी। आ अलौकिक अवसरे आ ब्रजयात्रा आधिदैविक लीली परिक्रमाना अध्यक्ष श्री परमादरणीय श्री अभिषेक कुमार जी दादा भाई एवं अत्रे उपस्थित आ ब्रजलीली परिक्रमा श्री कन्या प्रभु ब्रजयात्रा समिति ना सर्वे सेवाभावी निष्ठावान कार्यकरो अने आ अलौकिक आनंद मा सहभागी थवा पधारेला सर्वे परम भाग्यवान वैष्णवजनो एक महीना ना आ अलौकिक आधिदैविक जलसा मा आप सौनु स्वागत छे। एक वात समझो कि आवो अलौकिक आनंद प्राप्त थवो भगवत गुणानुवाद नो अवसर प्राप्त थवो ए अनहद कृपा अपना ऊपर वरसी होय अपना सौभाग्य होय त्यारे ज प्राप्त थाय अने ए पुष्टि मार्ग नो पायागत सिद्धांत छे के कृपा वगर काई पण प्राप्त थतु नथी अने आपणे काई करी शकता पण नथी। नित्य लीलास्त पूज्य पितृचरणना मनोरथ स्वरूपे पूज्य दादाभाईनो आ अलौकिक मनोरथ थयो व्रजलीली परिक्रमानो મારા ભાગ્યમાં કંઈક હશે કે એવો મનોરથ મને પણ થયો કે વ્રજનો આપણે આનંદ લઈએ તો એમાં સાથે સાથે એક વિચાર આવ્યો જે મેં દાદા સન્મુખ પ્રગટ કર્યો। હું પહેલા પણ કહેતો આવ્યો છું કે દાદા અલૌકિકમાં બહુ વિચાર નથી કરતા તરત અમલ કરી દે છે તો એ દાદાભાઈની મારા ઉપર અનહદ કૃપા છે કે આપે મારો મનોરથ આ પૂર્ણ કર્યો અને આ અલૌકિક સુબોધનીજીનું રસપાન શ્રી આચાર્યચરણ પ્રભુચરણના અનુગ્રહથી મોટાઓના આશીર્વાદથી પૂજ્ય પિતૃચરણ માતૃચરણની અનહદ કૃપા મારા ઉપર વરસી છે અને દાદાએ તો આ કૃપા કરી જ દીધી છે જે સાકાર સ્વરૂપે આપણે જોઈ શકીએ છીએ। શ્રી હરિરાયચરણ આપ આજ્ઞા કરે છે કે નચ દ્રષ્ટા સુબોધિની વ્રથા તજ જન્મ ભૂતલે કે બ્રહ્મ સંબંધ લઈને પુષ્ટિ માર્ગમાં શ્રી વલ્લભના માર્ગમાં રહીને વૈષ્ણવ થઈને જેણે શ્રી સુબોધનીજીનું પાન નથી કર્યું એનો આ ભૂતલ પર જન્મ જ વ્રયર્થ છે એવો અલૌકિક રસ
શ્રી આચાર્ય ચરણે આ સુબોધનીજી માં આપણને બતાવ્યો છે. એટલા માટે આપના પ્રાગટ્યનું કારણ જણાવતા શ્રી ગોસાઈજી પ્રભુચરણ શ્રી સર્વોત્તમ સ્તોત્રમાં આજ્ઞા કરે છે કે દયયા નિજ મહાત્મ્યમ કરિષ્યન પ્રકટમ હરિ. કે જે એ પૂર્ણ પુરુષોત્તમ પરબ્રહ્મનું મહાત્મ્ય છે એને પ્રગટ કરવા માટે, કેમ કે પોતાના દૈવી જીવો ઉપર એ પ્રભુને કરુણા ઉપજી દયા આવી તો એમને ફરી પોતાના સ્વરૂપનું જ્ઞાન થાય, પ્રભુની લીલાઓનું જ્ઞાન થાય એ માટે નિજ મહાત્મ્યને પ્રગટ કરવા માટે શ્રી આચાર્ય ચરણને આ ભૂતલ વિશે આપે મોકલ્યા. આજે આપણે બહુ સુંદર સારા સ્થાનમાં ક્યાંક હોઈએ કે જ્યાં આનંદનો પાર ના હોય, તમારી ભાષામાં કહું તો જમાવટના પાટિયા હોય, જલસા હોય. હવે એવા સ્થાનમાંથી કોઈ આપણને એમ કે